નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મયુર વેકરિયા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરીશું SY BCOM ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ બિઝનેસ કોમ્યુનિકેશન 2 અને એમની અંદરનું પહેલું જે આપનું યુનિટ છે ઇફેક્ટિવ પ્રેઝન્ટેશન એન્ડ સ્પીચ. 15 માર્ક્સની અંદર આ યુનિટ તમને પૂછાય છે. તો આપણે પ્રેઝન્ટેશન એમના ઇન્ટ્રોડક્શનથી શરૂઆત કરીશું અને ત્યાર પછી એમનો જે પહેલો ક્વેશ્ચન છે કી એલિમેન્ટ્સ ઓફ અ પ્રેઝન્ટેશન એમને આ વિડીયોની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં તો આપણે એ ખ્યાલ હોવો જોઈએ કે પ્રેઝન્ટેશન કોને કહી શકાય. સામાન્ય અર્થની અંદર આપણે ડે ટુ ડે લાઈફની અંદર ઘણી વખત એવું બોલતા હોઈએ કે મારે કોલેજની અંદર પ્રેઝન્ટેશન આપવાનું છે અથવા તો આ જગ્યા ઉપર મારે આ વસ્તુને પ્રેઝન્ટ કરવાની છે. તો પ્રેઝન્ટેશન છે એ ખરેખર કોને કહી શકાય એમને આપણે બિઝનેસ ટર્મ્સની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ઇન્ટ્રોડક્શન અહીંયા આપેલું છે. તમે અહીંયા જે ગ્રાફિક્સ અહીંયા જે ચિત્ર દોરેલું છે એમના ઉપરથી તમને ખ્યાલ આવી શકે કે પ્રેઝન્ટેશન શું હોઈ શકે. બરાબર, ગેધરિંગ થયેલું હોય, બરાબર, 5 કે 6 વ્યક્તિ અથવા તો એમનાથી 2 કે તેનાથી વધારે વ્યક્તિઓની વચ્ચે જઈને આપણે જે બોલીએ છીએ, બરાબર, એ એક રીતે આપણે શું કહી શકાય તો કે આપણે આપણા જે થોટ, આપણા જે આઈડિયા છે અથવા તો આપણે જે વસ્તુ સમજાવવાની છે, બરાબર, એમને આપણે શું કરીએ છીએ તો કે સામેવાળા વ્યક્તિને કે જે રિસીવર તરીકે છે આપણે પ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, એમને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આપણે ઇન્ટ્રોડક્શનની અંદર આપણે એમને વ્યવસ્થિત ડિટેલની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ. અ પ્રેઝન્ટેશન is a means of communication that can be adopted to various speaking situations such as talking to a group, addressing a meeting or briefing a team. A presentation can also be used as a broad term that encompasses other speaking engagements such as making a speech at a wedding or getting a point across in a video conference. ઓકે, તો સૌથી પહેલાં તો આપણે પ્રેઝન્ટેશન કોને કહી શકાય એમના ઇન્ટ્રોની અંદર આપણે સમજી લઈએ કે પ્રેઝન્ટેશન શું છે. તો કે જે મીન્સ ઓફ કોમ્યુનિકેશન, એ કોમ્યુનિકેશનનું એક માધ્યમ છે કે જેમના થ્રુ આપણે આપણા જે વિચારો છે, આપણા જે થોટ છે, બરાબર, એમને શું કરીએ છીએ તો કે સામેવાળા વ્યક્તિને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. કોમ્યુનિકેશન ધેટ કેન બી અડોપ્ટેડ. હવે કઈ એવી સિચ્યુએશન અરાઇઝ થાય કે જ્યારે આપણે પ્રેઝન્ટ કરવું પડે છે તો કે વેરિયસ સ્પીકિંગ સિચ્યુએશન હોય, લાઈક ટોકિંગ ટુ અ ગ્રુપ. આપણે કોઈ એક ગ્રુપ હોય એમની સામે વાત કરતા હોઈએ તો એ પ્રેઝન્ટેશન કહી શકાય. એડ્રેસિંગ અ મિટિંગ, આપણે કોઈક સિનિયર વ્યક્તિ હોય એમને ઘણી વખત અથવા તો આપણે કોઈકના જુનિયર હોઈએ તો આપણા સિનિયર ઘણી વખત આપણી મિટિંગ લેતા હોઈએ છીએ. તો એ જે મિટિંગ છે એમને તમે પ્રેઝન્ટેશનનું ફોર્મ આપી શકો. ઓર બ્રીફિંગ અ ટીમ, અથવા તો ટીમ જે કાર્ય કરે છે, બરાબર, એ ટીમને પણ આપણે ઘણી વખત કંઈક સમજાવતા હોઈએ તો એ પણ એક પ્રેઝન્ટેશનનો એક ભાગ હોઈ શકે. A presentation can also be used as a broad term that encompasses other speaking engagements such as making a speech at wedding or getting a point across in a video conference. વિડીયો કોન્ફરન્સ થ્રુ પણ તમે પ્રેઝન્ટેશન આપી શકો છો. વેડિંગ સેરેમની હોય તો એમની અંદર પણ ઘણી વખત જ્યારે કોઈક એમનો જે ઓર્ગેનાઇઝર હોય એ બધા જ વ્યક્તિની વચ્ચે આખી જે ઇવેન્ટ હોય એમને મેનેજ કરતો હોય તો એમને પણ આપણે એક પ્રેઝન્ટેશનનો ભાગ કહી શકાય. ટુ બી ઇફેક્ટિવ, સ્ટેપ બાય સ્ટેપ પ્રિપરેશન એન્ડ ધ મેથડ એન્ડ મીન્સ ઓફ પ્રેઝન્ટિંગ ધ ઇન્ફોર્મેશન શુડ બી કેરફુલી કન્સિડર્ડ. A presentation requires you to get a message across to the listeners and will often contain a persuasive element. It may, for example, be a talk about the positive work of your organization, what you could offer an employer, or why you should receive additional funding for a project. In short, તમારે યાદ શું રાખવાનું છે તો કે પ્રેઝન્ટેશનની અંદર જો તમે ઇફેક્ટિવ વેની અંદર પ્રેઝન્ટ કરવા માંગો છો તો એમના માટે તમારે સ્ટેપ બાય સ્ટેપ પ્રિપરેશન કરવી પડે, એમના માટે તમારે રિહર્સલ કરવું પડે, એમની પ્રેક્ટિસ કરવી પડે છે. કારણ કે આપણે જ્યારે આપણા મિત્રની સાથે વાત કરતા હોઈએ તો એ આખો પાર્ટ અલગ છે અને આપણે જ્યારે બિઝનેસની અંદર હોઈએ અથવા તો કોઈક લીડર તરીકે હોઈએ અને ત્યારે જે વસ્તુ આપણે શેર કરીએ છીએ તો એ આખો પાર્ટ અલગ છે અથવા તો એ આખી ઇવેન્ટ અલગ બને છે. તો આપણે આમની અંદર શું કરવું પડશે તો કે થોરફ પ્રિપરેશન કરવી પડશે અને ધેન આફ્ટર આપણે જે એક લીડર તરીકે આપણી જે ટીમ હોય એમના એવરી મેમ્બર્સ છે એમને આપણે વ્યવસ્થિત રીતે આપણી વાતને પ્રેઝન્ટ કરી શકશું. તો અહીંયા એ જ વસ્તુ તમને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. અહીંયા આ વસ્તુ ખૂબ અગત્યની છે. અ પ્રેઝન્ટેશન રિક્વાયર્સ યુ ટુ ગેટ અ મેસેજ એક્રોસ ટુ ધ લિસનર્સ એન્ડ વિલ ઓફન કન્ટેન્સ અ પરસ્યુએસિવ એલિમેન્ટ. કારણ કે પરસ્યુએસિવ એટલે સમજાવું. સામેવાળો વ્યક્તિ છે એ તમે શું કહેવા માંગો છો એ સમજે નહીં તો તમારું જે પ્રેઝન્ટેશન છે, બરાબર, એ ઇફેક્ટિવ નહીં રહે.
તો ઇટ મે ફોર એક્ઝામ્પલ બી એ ટોક અબાઉટ ધ પોઝિટિવ વર્ક ઓફ યોર ઓર્ગેનાઇઝેશન. ફોર એન એક્ઝામ્પલ, તમે કંપનીના એક લીડર તરીકે તમારી જે કંપની, તમારી જે ઓર્ગેનાઇઝેશન છે એમનું પોઝિટિવ વર્ક બાબતે તમે પ્રેઝન્ટ કરવા માંગો છો, તો પ્રેઝન્ટેશન આપવા માંગો છો. વોટ યુ કુડ ઓફર એન એમ્પ્લોયર, તમે એમ્પ્લોયરને શું આપી શકો, કંપનીને તમે શું આપી શકો, ઓર વાય યુ શુડ રિસીવ એડિશનલ ફંડિંગ ફોર અ પ્રોજેક્ટ. બરાબર, તો આ દરેક પોઈન્ટ એવા છે કે જેના માટે તમારે પ્રેઝન્ટ કરવું પડે. બરાબર, એક પ્રશ્ન પૂછેલો છે કે વાય યુ શુડ રિસીવ એડિશનલ ફંડિંગ ફોર અ પ્રોજેક્ટ. તમે કોઈ પણ એક પ્રોજેક્ટ હાથમાં લીધેલો છે, તમને એમના માટેનું બજેટ આપી દેવામાં આવેલું છે, પરંતુ એમના માટે તમારે એક્સ્ટ્રા ફંડની રિક્વાયરમેન્ટ ઉપસ્થિત થાય છે. તો એ પરિસ્થિતિની અંદર તમે વ્યવસ્થિત તમારા એમ્પ્લોયરને, તમારા માલિકને, ઓનરને વ્યવસ્થિત કન્વિન્સ કરી અને એક્સ્ટ્રા ફંડિંગ પણ, એડિશનલ ફંડિંગ પણ તમે માંગી શકો, પરંતુ એમના માટે તમને વ્યવસ્થિત એનું પ્રેઝન્ટેશન આપતા આવડવું જોઈએ. ધેન આફ્ટર કી એલિમેન્ટ્સ ઓફ અ પ્રેઝન્ટેશન. મોસ્ટ ટાઈમ્પી ક્વેશ્ચન્સની અંદર આપણે લઈ શકીએ, કારણ કે કી એલિમેન્ટ્સ ઓફ પ્રેઝન્ટેશન કે જેમના આ પ્રેઝન્ટેશનનો આખો બેઝ છે એ આ એલિમેન્ટ ઉપર રહેલો છે. એમાંનું ફર્સ્ટ એલિમેન્ટ છે કોન્ટેક્સ્ટ. જોઈએ આપણે. પ્રેઝન્ટેશન કેન બી હેલ્પફુલ ઇન કોમ્યુનિકેટિંગ યોર આઈડિયાઝ એન્ડ થોટ્સ ટુ એન ઓડિયન્સ. હવે કી એલિમેન્ટ્સ જે તમને આપેલા છે એમાંનું ફર્સ્ટ એલિમેન્ટ છે કોન્ટેક્સ્ટ. કોન્ટેક્સ્ટ એટલે શું થાય? સંદર્ભ, બેઝ. બરાબર, સામાન્ય રીતે આપણે જ્યારે પ્રેઝન્ટેશન આપવા જઈએ અથવા તો આપણે પ્રેઝન્ટ કરવું છે, તો એના માટે બેઝિક કઈ વસ્તુ એવી છે જે ફંડા કે જે તમને ખ્યાલ હોવો જોઈએ. નંબર 1, there are 2 types of presentation. પહેલાં તમને એ ખબર હોવી જોઈએ કે પ્રેઝન્ટેશનના 2 ટાઈપ્સ છે, મેઇનલી 2 ટાઈપ્સ. નંબર 1, one presentation is given in a small room with a natural light and in informal setting, and other is given in a huge lecture room lit with stage light. Both type of presentation have different techniques. ફર્સ્ટ ઓફ ઓલ આપને એ ખ્યાલ હોવો જોઈએ કે પ્રેઝન્ટેશન છે એમના 2 ટાઈપ્સ છે. અહીંયા બંને તમને ડિસ્ક્રાઇબ કરેલા છે. નંબર 1, વન પ્રેઝન્ટેશન ઇઝ ગિવન ઇન અ સ્મોલ રૂમ. એક એવું પ્રેઝન્ટેશન કે જેને આપણે એક નાના રૂમની અંદર, સ્મોલ રૂમની અંદર આપતા હોઈએ, વિથ નેચરલ લાઇટ. એમાં કોઈ એક્સ્ટ્રા તમારે સ્ટેજ લાઇટની રિક્વાયરમેન્ટ હોતી નથી. એન્ડ એન ઇન્ફોર્મલ સેટિંગ, અને બેઠક વ્યવસ્થા પણ કંઈ કરવી પડતી નથી, કારણ કે લિસનર છે એ પણ વ્યવસ્થિત ચેર રાખીને તમારી સામે બેસી ગયા હોય. તો એક આ રીતનું તમે પ્રેઝન્ટેશન આપી શકો. એન્ડ અધર ઇઝ ગિવન ઇન અ હ્યુઝ લેક્ચર. બરાબર, અને બીજું છે એકદમ ફોર્મલ હોય કે જેમાં તમારી હ્યુઝ લેક્ચર રૂમની અંદર તમે જે સ્ટેજ હોય એના ઉપર વ્યવસ્થિત લાઇટિંગ થતું હોય, પ્રોજેક્ટર તમારી સામે હોય, તમે પ્રોજેક્ટર થ્રુ વ્યવસ્થિત એને પ્રેઝન્ટ કરતા હોય, તમારી સામે બરોબર જે લિસનર છે એ એમની બેઠક વ્યવસ્થા થયેલી હોય. તો બોથ ટાઈપ ઓફ પ્રેઝન્ટેશન એવ ડિફરન્ટ ટેકનિક્સ. આ દરેક પ્રેઝન્ટેશનની અંદર વ્યવસ્થિત તમારે એમની ટેકનિક્સ જાણવી જોઈએ, કારણ કે પેલું જે પ્રેઝન્ટેશન છે ને એ ઇન્ફોર્મલ છે, અને સેકન્ડ જે તમને સમજાવવાનો પ્રયત્ન થયેલો છે એ ફોર્મલ પ્રેઝન્ટેશન છે. તો ઇન્ફોર્મલ પ્રેઝન્ટેશન અને ફોર્મલ પ્રેઝન્ટેશન, આ 2 ટાઈપ્સના જે પ્રેઝન્ટેશન હોય એ આપણે ખ્યાલ હોવો જોઈએ. આ એમના કોન્ટેક્સ્ટની અંદર યાદ રાખશું. નંબર 2, it would be better if person visit the place where he or she has to give પ્રેઝન્ટેશન. ધેન આફ્ટર, તો કે આપણે જે જગ્યા ઉપર, જે પ્લેસ ઉપર પ્રેઝન્ટેશન આપવાનું છે એ પ્લેસની આપણે એડવાન્સની અંદર મુલાકાત લઈ શકીએ. જેવી રીતે આપણે ધોરણ 10 કે 12ની બોર્ડ એક્ઝામિનેશનની અંદર એપિયર થવાના હોઈએ, તો આપણે એડવાન્સની અંદર એક દિવસ શું કરીએ, તો કે આપણો સીટ નંબર જે સેન્ટર ઉપર આપેલો છે એ સ્કૂલની આપણે વિઝિટ કરીએ, અને આપણે એ ક્લાસમાં આપણો જે સીટ નંબર બેઠક વ્યવસ્થાની અંદર જે ગોઠવાયેલો હોય એ આપણે વ્યવસ્થિત ચેક કરીએ, કે જેથી કરીને આપણે એડવાન્સની અંદર આ બધી વસ્તુ પ્લાનિંગ કરેલી હોય, તો જેથી કરીને જે તે સમયે આપણે ડિલે ન થાય. તો એ જ વસ્તુ અહીંયા પણ આપણે પ્રેક્ટિસ માટે જે પ્લેસ ઉપર તમારે પ્રેઝન્ટેશન આપવાનું છે એની તમે વ્યવસ્થિત સ્ટેજની, ઓડિટોરિયમની મુલાકાત લઈ શકો છો. ધેન આફ્ટર કોન્ટેક્સ્ટની અંદર આગળ વધીએ તો ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ નો ધ સાઇઝ ઓફ ધી ઓડિયન્સ. ઇફ if the audience is new, you will have to build rapport with them. Then after audience analysis તમારા માટે બહુ જ અગત્યનું બની શકે, કારણ કે ઓડિયન્સ છે એમની સાઇઝ પણ તમને ખ્યાલ હોવી જોઈએ કે તમે જે પ્રેઝન્ટેશન આપવા જઈ રહ્યા છો એ પ્રેઝન્ટેશનની અંદર કેટલું ઓડિયન્સ છે એ એપ્રોક્સ બેસવાનું છે. ઇફ ધ ઓડિયન્સ ઇઝ ન્યૂ, જો ઓડિયન્સ તમારા માટે નવું છે, ઘણી વખત શું થાય કે આપણે કોઈક ટીચર હોય તો રેગ્યુલર આખા વર્ષ તમને એમના જ વિદ્યાર્થીઓને સ્ટડી કરાવવાના છે, એટલે એમનાથી એ ફેમિલિયર હોય. પરંતુ કોઈક એવો મોટિવેશનલ સ્પીકર હોય અથવા તો એ સિવાય કોઈક સ્પીકર હોય કે જેમને એવરી ટાઈમ એમને નવા ઓડિયન્સની સામે જઈને બોલવાનું હોય,
તો એ પરિસ્થિતિની અંદર તમારે સૌથી પહેલાં તો એમની સામે રાપોર્ટ, દેટ મીન્સ કે એમની સાથે તમારે રિલેશન બિલ્ડ કરવા પડે અને ધેન આફ્ટર તમારી સ્પીચ શરૂ કરી શકાય. યોર કોમ્યુનિકેશન શુડ બી વેરી ઇફેક્ટિવ ટુ હેવ અ બોન્ડિંગ વિથ, કારણ કે તમે જો એમની સાથે બોન્ડિંગ છે એને ક્રિએટ નહીં કરો તો ઓડિયન્સ છે એ તમને વ્યવસ્થિત રીતે સાંભળી નહીં શકે. તો કહેવાનો મતલબ છે કે જ્યારે તમે ન્યૂ ઓડિયન્સની સામે જઈ અને પ્રેઝન્ટ કરવાના હો તો સૌથી પહેલાં તો તમે રાપોર્ટ બિલ્ડ કરો અને ધેન આફ્ટર તમારા કોમ્યુનિકેશનની શરૂઆત કરી શકો. Then after, it is very important to check in advance whether the required materials like microphones, whiteboards, overhead projector, flip charts, etc. are available. બરાબર, ઘણી વખત શું થાય કે આપણે જે બી એક્સ્ટ્રા મટીરિયલની રિક્વાયરમેન્ટ હોય એ જો આપણે એડવાન્સની અંદર પ્રિપેર ન કરેલું હોય તો એ વસ્તુ પણ યોગ્ય નથી. એટલે એક સારો ગુડ સ્પીકર એને કહી શકાય કે જે એડવાન્સની અંદર એમને જે રિક્વાયર્ડ છે એ બધું જ મટીરિયલ એમની પાસે રેડી હોય. માઇક્રોફોન છે, વ્હાઇટ બોર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ છે, પ્રોજેક્ટર દ્વારા એમને પ્રેઝન્ટેશન આપવાનું છે તો એ, ફ્લિપચાર્ટ દ્વારા આપવાનું છે તો એ, આ બધી જ વસ્તુ એડવાન્સની અંદર એમને રેડી રાખવું. ફ્લિપચાર્ટ જે ડિટેલ્સની અંદર તમને આગળ આવશે શોર્ટ નોટની અંદર ત્યારે આપણે સમજી લઈશું. યુ હેવ ટુ ડિસાઇડ વેધર યુ આર ગોઈંગ ટુ સ્ટેન્ડ એટ વન પ્લેસ ઓર મૂવ એરાઉન્ડ. તેના આફ્ટર તમારે એ પણ નક્કી કરવાનું છે કે તમે જે પ્રેઝન્ટેશન આપવા જઈ રહ્યા છો એ તમારે એક જ પ્લેસ ઉપર ઊભા રહીને બોલવાનું છે કે પછી મૂવમેન્ટ કરવાની છે, જેથી કરીને તમને ખ્યાલ આવે. તેના આફ્ટર યુ શુડ હેવ એન આઈડિયા as to what will be the expectation of the audience from your presentation. કારણ કે ઓડિયન્સ જે તમને સાંભળવા માટે આવે છે તો એ કોઈક એક્સપેક્ટેશન રાખીને આવતું હોય છે કે મારે આ સ્પીકરને શા માટે સાંભળવું જોઈએ, તો કે એમની પાસેથી મને આઈડિયા શીખવા મળશે અથવા તો આ વસ્તુ શીખવા મળશે. તો જે ઓડિયન્સની એક્સપેક્ટેશન હોય એ એક્સપેક્ટેશનને તમારે ફૂલફિલ કરવાની છે. તો એના માટે તમે પ્રેક્ટિસ કરી શકો છો, તમારા નોલેજને ગેઇન કરી શકો છો, એક્સ્ટ્રા રીડિંગ કરી શકો છો. આ બધી જ વસ્તુ કરી અને તમે જે ઓડિયન્સ હોય એમની જે રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરી શકો છો. તેના આફ્ટર મેઇન પોઈન્ટ એલિમેન્ટની અંદર આપણે જોઈએ તો સેકન્ડ એલિમેન્ટ છે ઓડિયન્સ એનાલિસિસ. ઓડિયન્સનું એનાલિસિસ બહુ જ મહત્ત્વનું છે, કારણ કે ઘણી વખત શું થાય કે આપણે ઘણી વખત કોઈક પોલિટિક્સની આપણે વાત કરીએ તો ઘણી વખત છે આપણે ન્યૂઝની અંદર સાંભળતા હોઈએ કે કોઈક વ્યક્તિ છે, કોઈક નેતા છે, કોઈક લીડર છે એ આ જ્ઞાતિ અથવા તો આ વ્યક્તિ અથવા તો આ વુમેન અથવા તો મેન એમના વિશે આવું બોલાઈ ગયું, પછી એ માફી માંગે. તો આ વસ્તુ ન થાય એના માટે આપણે ઓડિયન્સ એનાલિસિસ કરવું પણ બહુ જ મહત્ત્વનું બને છે, એ તમને અહીંયા સમજાશે. ઓડિયન્સ એનાલિસિસ ઇઝ ધ પ્રોસેસ ઓફ એક્ઝામિંગ ઇન્ફોર્મેશન અબાઉટ યોર લિસનર. ઓડિયન્સ એનાલિસિસ ઇન્વોલ્વ્સ આઇડેન્ટિફાઇંગ ધ ઓડિયન્સ એન્ડ એડેપ્ટિંગ અ પ્રેઝન્ટેશન ઓર સ્પીચ ટુ ધેર ઇન્ટરેસ્ટ, લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, એટીટ્યુડ એન્ડ બિલીફ. ઓડિયન્સ એનાલિસિસની અંદર શું કરવાનું હોય તો કે તમારે પ્રોસેસ ઓફ એક્ઝામિંગ ઇન્ફોર્મેશન એબાઉટ યોર લિસનર, કે ભાઈ તમારા જે લિસનર છે બરાબર, તમને જે સાંભળવા આવે છે એમનું તમારે એનાલિસિસ કરવાનું છે. એટલીસ્ટ એમનું જે અન્ડરસ્ટેન્ડિંગ લેવલ શું છે બરાબર, એમનો ઇન્ટરેસ્ટ કેમાં છે, આ બધી જ વસ્તુ, એમનું એટીટ્યુડ, એમની બિલીફ શું છે. કારણ કે તમે જે સ્પીચ આપો છો એમની અંદર એમની જે બિલીફ હોય, એમનું જે એટીટ્યુડ હોય, એમની લાગણી છે ને કે ઘવાય નહીં, એ વસ્તુને તમારે કેર કરવાની હોય છે. ઇન શોર્ટ, ઓડિયન્સ એનાલિસિસ ઇન્વોલ્વ્સ ગેધરિંગ ઇન્ફોર્મેશન અબાઉટ એજ ગ્રુપ, જેન્ડર, કલ્ચર, રેસ એટલે જ્ઞાતિ, religion એટલે કે ધર્મ, એન્ડ એજ્યુકેશનલ લેવલ ઓફ ધી ઓડિયન્સ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ડિસાઇડ અબાઉટ ધ કન્ટેન્ટ એન્ડ ધ પ્રેઝન્ટેશન સ્ટાઇલ કીપિંગ ઇન માઇન્ડ એજ ગ્રુપ ઓફ ધી ઓડિયન્સ. બરાબર, એટલે ઓડિયન્સનું જે એજ ગ્રુપ હોય એમને રિગાર્ડિંગ તમારે પ્રેઝન્ટેશન છે, એમની સ્ટાઇલ છે એમને તમારે ધ્યાનમાં લેવાની હોય છે. તમે બાળકોને સંબોધીને બોલતા હો, તમે યંગસ્ટરને સંબોધીને બોલતા હો કે તમે સિનિયર સિટીઝનને સંબોધીને બોલો, તો એ રીતે તમારું પ્રેઝન્ટેશન છે, તમારી જે સ્પીચ છે એમને તમારે રેડી કરવી પડશે, તૈયાર કરવી પડશે. ધેન આફ્ટર આગળ વધીએ. એરિસ્ટોટલ નોટેડ મોર દેન 2000 years ago that few things affect a person's outlook more than his or her age. Gender is another important factor of audience analysis. It is better to know to make any gender specific remarks during a presentation. એરિસ્ટોટલ છે એમને 2000 વર્ષ પહેલાં એવું પોતે નોટ કરેલું, એવું નોંધેલું કે ભાઈ ઘણી બધી વસ્તુ એવી છે કે જે કોઈ વ્યક્તિ હોય ને બરાબર, પર્સન્સ આઉટલુક મોર દેન હિઝ ઓર હર એજ, એમની એજ કરતાં પણ વધારે આપણે સૌથી પહેલાં તો દેખાતી હોય છે. ઘણી વખત છે એ વ્યક્તિને તમે જોઈ અને એવું અનુમાન ન કરી શકો કે આની એજ આટલી હોઈ શકે. એવી ઘણી બધી વસ્તુ છે કે એમને જાણી અને તમે એમનો અંદાજ કરી શકો કે આ કદાચ આટલી ઉંમર એમની હોઈ શકે. જેન્ડર ઇઝ અનોધર ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ ઓફ ઓડિયન્સ એનાલિસિસ. ઓડિયન્સનું તમારે એનાલિસિસ કરવું છે તો એમને જેન્ડર બેઝ ઉપર પણ તમે એનાલિસિસ કરી શકો, કારણ કે મેલ અને ફિમેલ
તો ફિમેલ છે એ ઓનલી તમારા જો લિસનર તરીકે હોય તો તમે એ પ્રકારની વાત કરી શકો, મેલ હોય તો તમે એ પ્રકારની વાત કરી શકો. ઇટ ઇઝ બેટર ટુ નોટ ટુ મેક એની જેન્ડર સ્પેસિફિક રિમાર્ક્સ ડ્યુરિંગ પ્રેઝન્ટેશન. એન આઈડિયલ પ્રેઝન્ટેશન ટેક્સ ઇન્ટુ અકાઉન્ટ ધ કલ્ચરલ બેકગ્રાઉન્ડ ઓફ ધ ઓડિયન્સ. Culture means shared knowledge, behavior, attitude, beliefs, values and norms of group. It is very important to be sensitive to people of અધર કલ્ચર. જો કલ્ચર છે ને એ પણ અગત્યનું છે. આપણે જેન્ડર પણ જોયું. કલ્ચર છે ને એમની અંદર શું હોય તો કે એમનું નોલેજ, બિહેવિયર, એટીટ્યૂડ, બિલીફ, વેલ્યુઝ, નોર્મ્સ આ બધું છે ને કલ્ચર ટુ કલ્ચર અલગ અલગ હોય. બરાબર. એક કલ્ચરના લોકો છે એમની એક બિલીફ હોય, એક માન્યતા હોય, તો બીજું કલ્ચર છે એ ચેન્જ થતું હોય તો એમની માન્યતા પાછી અલગ હોય, એમના એટીટ્યૂડ અલગ હોય, એમના બિહેવિયર અલગ હોય, એમનું નોલેજ છે એમનું લેવલ અલગ હોય. તો તમારે કલ્ચરને પણ ધ્યાનમાં લેવું પડે કે ભાઈ આપણે જે એરિયાની અંદર છીએ એમનું કલ્ચર શું છે અને એ કલ્ચરના બેઝ ઉપરથી તમારી સ્પીચ તમારે તૈયાર કરવાની થશે. Then after આવે છે રિલિજિયન. રિલિજિયન ઇઝ અનોધર ઇમ્પોર્ટન્ટ ફેક્ટર while doing audience analysis. Don't hurt the sentiments of people from a particular religion during your presentation. આપણે ઘણા બધા રિલિજિયન છે, ઘણા બધા ધર્મ છે, તો આપણે પર્ટિક્યુલર કોઈ એક ધર્મને ધ્યાનમાં લઈને આપણી વાત છે એ શેર કરવાની નથી. દરેક રિલિજિયનના લોકો છે તમને સાંભળતા હોય તો ડેફિનેટલી રિલિજિયન છે એ દરેકને વ્યવસ્થિત રીતે તમારે કન્સિડર કરીને તમારી સ્પીચને તમારે તૈયાર કરવી પડશે. The knowledge about educational background of the audience helps you choose vocabulary, language style and your use of example. તેના આફ્ટર આવે છે ઓડિયન્સ છે એમનું નોલેજ શું છે, કારણ કે એમના બેઝ ઉપરથી તમે અલગ અલગ એમના એક્ઝામ્પલ છે, કેસ સ્ટડી તમે બનાવશો, એટલા માટે એ પણ અગત્યનું છે. ધ સાઇઝ ઓફ ધી ઓડિયન્સ ઓલ્સો પ્લેઝ અ વાઇટલ રોલ ઇન પ્લાનિંગ ઓફ અ પ્રેઝન્ટેશન. ઇન જનરલ ધ લાર્જર ધ ઓડિયન્સ ધ મોર ફોર્મલ ધ પ્રેઝન્ટેશન શુડ બી. બરાબર. જેટલું ઓડિયન્સ છે વધારે હોય ને એટલું તમારું જે પ્રેઝન્ટેશન ફોર્મલ હોવું જોઈએ. સિટિંગ ડાઉન એન્ડ યુઝિંગ કોમન લેંગ્વેજ વાઇલ સ્પીકિંગ ટુ અ ગ્રુપ ઓફ 10 પીપલ ઇઝ ઓફન ક્વાઇટ એપ્રોપ્રાઇટ. તમે ઓનલી 10 પીપલ અથવા તો એનાથી પણ ઓછા લિસનર છે સાંભળનાર બેઠેલા હોય ઓડિયન્સની અંદર, બરાબર છે, તો એવા વ્યક્તિને તમે નીચે બેસીને અથવા તો ચેર ઉપર બેસીને તમે એમને પ્રેઝન્ટ કરો, બરાબર, તો એ એપ્રોપ્રાઇટ છે, એમાં કોઈ ખોટું નથી. બટ ઇફ યુ વર ટુ સ્પીક ઇન ફ્રન્ટ ઓફ અ લાર્જ ઓડિયન્સ, પરંતુ તમારે જો લાર્જ ઓડિયન્સની સામે જઈને બોલવાનું છે તો યુ હેવ ટુ યુઝ અ માઇક્રોફોન એન્ડ સ્પીક ફ્રોમ અ એલિવેટેડ પ્લેટફોર્મ. યોગ્ય ઊંચાઈવાળું જે પ્લેટફોર્મ હોય ને એલિવેટેડ પ્લેટફોર્મ, બરાબર, ત્યાં ઉપર ઊભા રહીને વ્યવસ્થિત તમારે પ્રેઝન્ટ કરવું પડે, કારણ કે અધરવાઇઝ શું થાય તો કે પાછળ જે ઓડિયન્સની અંદર બેઠેલા હોય, બરાબર, એ તમારા વોઇસને અથવા તો તમને બરાબર જોઈ શકશે નહીં. તો આ હતું ઓડિયન્સ એનાલિસિસ. ધેન આફ્ટર નંબર 3, લેન્થ ઓફ ટોક. ધેન આફ્ટર તમે જે સ્પીચ રેડી કરેલી છે, તૈયાર કરેલી છે, તો એમની લેન્થ એપ્રોક્સ કેટલી હોવી જોઈએ, બરાબર. આપણે જેને કહી શકાય ને કે આઈડિયલ જે આપણું સેશન કરવું છે પ્રેઝન્ટેશનનું એ કેટલું હોવું જોઈએ, એનું ડ્યુરેશન કેટલું, એની વાત. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ પ્લાન અ પ્રેઝન્ટેશન કીપિંગ ઇન માઇન્ડ ધ ટાઈમ ફેક્ટર. ઇફ specific time slot is allotted to you, try to finish your presentation within the given time limit. તમને એક સ્પીકર તરીકે તમને કીધેલું હોય કે ભાઈ તમારે 45 મિનિટ્સની અંદર તમારી સ્પીચને કમ્પ્લીટ કરવાની છે, તો એ જ ટાઈમ લિમિટની અંદર તમારે એ સ્લોટની અંદર તમારે તમારી જે સ્પીચ હોય એમને ફિનિશ કરવી જ પડે. while planning the presentation, you should also take into consideration the question answer session that follows the presentation. Then after તો કે question answer session હોય એમને પણ તમારે કમ્પ્લીટ કરવાનો હોય છે, તો 45 મિનિટ્સની અંદર જ એને ઇન્ક્લુડ કરી દેવાનું કે જેથી કરીને ઓડિયન્સના કોઈ પણ ક્વેશ્ચન હોય તો એને પણ આપણે લઈ શકીએ. One must remember that people find it difficult to maintain concentration for a longer period. A presentation should be well structured and interesting. The ideal time limit for a single session presentation is of 45 minutes. સામાન્ય રીતે એવું આપણે કહી શકાય કે 45 મિનિટનું જે સેશન છે ને એને આઈડિયલ સેશન કહેવાય, કારણ કે આઈડિયલ ટાઈમ લિમિટની અંદર જો તમે તમારા સેશનને કમ્પ્લીટ કરશો તો લોકો છે એ પણ ઓડિયન્સની અંદર બેઠેલા લોકો છે એ પણ પોતાનું કોન્સન્ટ્રેશન છે એમને મેન્ટેન કરીને તમને સાંભળશે, બરાબર. તો લેન્થ ઓફ ટોક છે એ પણ તમારે ધ્યાનમાં લેવી પડે. ત્રીજો એલિમેન્ટ. ત્યાર પછી આવે છે ફોર્થ એલિમેન્ટ, વોટ, વાય એન્ડ હાઉ. 3 ક્વેશ્ચન તમને જે આપેલા છે, વોટ, વાય એન્ડ હાઉ. જ્યારે તમે સ્પીચ આપવા માટે પ્રેઝન્ટ કરવા માટે જાઓ છો ત્યારે તમારા પ્રેઝન્ટેશનને આપો એ પહેલાં વોટ, વાય અને હાઉ આ 3 પ્રશ્નો છે તમારે રેડી એમની પ્રિપરેશન સાથે જવાનું. વાઇલ સ્ટ્રક્ચરિંગ યોર પ્રેઝન્ટેશન યુ કુડ એડ્રેસ ધ ક્વેશ્ચન્સ વોટ, વાય એન્ડ હાઉ. વોટ ઇન્ડિકેટ ધ કી મેસેજ દેટ યુ વિશ ટુ કોમ્યુનિકેટ. 3 પ્રશ્ન, વોટ, વાય એન્ડ હાઉ. એમાં સૌથી પહેલું છે વોટ, શું.
એનો મતલબ શું થાય તો કે વોટ ઇન્ડિકેટ ધ કી મેસેજ ધેટ યુ વિશ ટુ કોમ્યુનિકેટ. તમારે શું કોમ્યુનિકેટ કરવાનું છે? તો કે મારે આ કોમ્યુનિકેટ કરવાનું છે, મારે આના વિશે બોલવાનું છે, મારે આ વસ્તુ છે એને પ્રેઝન્ટ કરવી છે. તો એ આઈડિયા તમને આવશે. યુ શુડ થિંક ઓફ ધ બેનિફિટ ઓફ ધ ઓડિયન્સ બાય અટેન્ડિંગ યોર પ્રેઝન્ટેશન. ધેન આફ્ટર વાય, શા માટે? વાય સેટિસ્ફાય ધ ક્યુરિયોસિટી ઓફ ધ ઓડિયન્સ. શા માટે ઓડિયન્સની અંદર, કારણ કે ઓડિયન્સ છે એમની ક્યુરિયોસિટી હોય, એમની જિજ્ઞાસા હોય, એમની એક્સપેક્ટેશન હોય, તો તમે એમના વાયને ફૂલફિલ કરશો. ભાઈ શા માટે તમને સાંભળવા આવીએ? તો એનો જવાબ તમારી પાસે હોવો જોઈએ. ભાઈ આ વસ્તુ છે ને એટલા માટે તમને સાંભળવા આવો, આ વસ્તુ હું તમને શીખવાડવાનો છું એટલા માટે તમે મને સાંભળો. તો આ વાય તમારું જો એકદમ ક્લિયર હશે તો ડેફિનેટલી ઓડિયન્સ છે એમની ક્યુરિયોસિટી મેન્ટેન થશે. ધ પ્રેઝન્ટેશન શુડ સેટિસ્ફાઈ ધ ક્વેરીઝ ઓર ડાઉટ્સ રાઇઝડ બાય ધ ઓડિયન્સ. કારણ કે એનો આન્સર મળી જાય એટલે ડેફિનેટલી તમે જે ઓડિયન્સ હોય એમના ડાઉટ્સ હોય, એમની ક્વેરીઝ હોય, એમને તમે સોલ્વ કરશો, એને સેટિસ્ફાઈ કરશો. ધેન આફ્ટર હાઉ, સજેસ્ટ ધ વેઝ ઇન વિચ the audience can act upon the suggested idea of the presentation. બરાબર, એટલે હાઉ ઘણી વખત શું થાય કે આપણે સ્પીચ આપણી કમ્પ્લીટ થઈ ને એટલે ઘણી બધી આપણે એમને ઇન્ફોર્મેશન આપેલી હોય ઓડિયન્સને કે તમે આવી રીતે આ વસ્તુ કરજો, આવી રીતે આ કરજો. તો ઓડિયન્સ છે એ કઈ રીતે એક્ટ ઓપોન કાર્ય કરી શકે એ હાઉ દ્વારા એને ખબર પડશે. બરાબર, કે આપણે એમ કહેતા હોય કે ભાઈ આવી રીતે વાંચવાથી તમને યાદ રહેશે. બરાબર છે, તો ઓડિયન્સમાંથી કોઈ ઊભા થઈને એમને કહે કઈ રીતે આપણે યાદ રાખી શકાય સાહેબ, ડેમો આપો જીને, તો એ તમારો હાવ કમ્પ્લીટ હોય ને તો તમે એને ડેમો આપી શકો. અધરવાઇઝ માત્ર તમે વાતો કરો છો ને એવું જ એમને લાગશે. બરાબર, એટલે વોટ, વાય એન્ડ હાઉ આ ત્રણ જે પ્રશ્ન છે એ પણ આપણે ધ્યાનમાં લેવા પડે એલિમેન્ટની અંદર. એને ફાઇનલ ફિફ્થ એલિમેન્ટ છે સિલેક્શન ઓફ પ્રેઝન્ટેશન મેથડ. હવે તમારું પ્રેઝન્ટેશનની મેથડ તમારે કઈ રીતે સિલેક્શન કરવી એમની વાત છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ડિસાઇડ અબાઉટ ધ પ્રેઝન્ટેશન મેથડ. વન નીડ્સ ટુ કન્સિડર ફોલોઈંગ ફેક્ટર્સ વાઇલ સિલેક્ટિંગ પ્રેઝન્ટેશન મેથડ. હવે તમે પ્રેઝન્ટેશન કરવા માટેની જે મેથડને સિલેક્ટ કરો એમના માટે નીચેના કેટલાક ફેક્ટર્સ આપેલા છે એને તમારે ધ્યાનમાં લેવા પડે. નંબર 1, ધ ફેસિલિટીઝ અવેલેબલ ટુ યુ બાય વે ઓફ વિઝ્યુઅલ એડ્સ, સાઉન્ડ સિસ્ટમ એન્ડ લાઇટ્સ. હવે તમારે એક્સ્ટ્રા કોઈ ફેસિલિટીની રિક્વાયરમેન્ટ હોય તમારા પ્રેઝન્ટેશનની અંદર તો એ કમ્પ્લીટ કરો. You should be aware of the tools that will be at your disposal during presentation. The presentation style with a projector is definitely different from a presentation without projector. બરાબર, હવે પ્રોજેક્ટર દ્વારા તમે પ્રેઝન્ટ કરતા હોય ને વિધાઉટ પ્રોજેક્ટર પ્રેઝન્ટ કરો છો તો બંને વચ્ચે ઘણું બધું ડિફરન્સ છે. તો યુ શુડ ટ્રાય ટુ ચેક અવેબિલિટી ઓફ ટૂલ્સ ઓફ પ્રેઝન્ટેશન બિફોર હેન્ડ. એટલે સૌથી પહેલાં તમારે એ તમારે જે વસ્તુની અવેબિલિટી મતલબ કે જરૂરિયાત છે ને એ ટૂલ્સ તમારી પાસે રેડી હોવા જોઈએ. બરાબર. ધેન આફ્ટર ધ ઓકેશન, કયા ઓકેશનની અંદર, કયા પ્રસંગની અંદર તમારે પ્રેઝન્ટ કરવાનું છે? મેરેજમાં કરવાનું છે, બિઝનેસ મિટિંગની અંદર પ્રેઝન્ટ કરવાનું છે, તો એમને અકોર્ડિંગ તમારી પ્રેઝન્ટેશન સ્ટાઇલ છે એ થવી જોઈએ. A presentation should be prepared keeping in mind the occasion. A formal conference of 200 people will require a different method of a presentation as compared to an informal presentation at a wedding ceremony. વેડિંગ સેરેમનીની અંદર જે ગેધરિંગ થયેલું હોય ને એમની અંદર જે પ્રેઝન્ટેશન આપો છો એ અને 200 થી પણ વધારે લોકો જ્યારે ગેધરિંગ થયેલા હોય તો એમની વચ્ચે જઈને તમે જ્યારે પ્રેઝન્ટ કરો છો તો એ બંને વચ્ચે ઘણો બધો ડિફરન્સ છે, એ તમારે ધ્યાનમાં લેવો જોઈએ. નંબર 3, યોર એક્સપિરિયન્સ ઇન ગિવિંગ પ્રેઝન્ટેશન. હવે જો તમારી પાસે એક્સપિરિયન્સ સ્પીકર હોય તો ડેફિનેટલી તમે વાંચો નહીં, કોઈ નોટ ન રાખો તો ચાલે. An experienced presenter can select the method of presentation that will suit the audience and the subject. Some people prefer to give presentation without notes. બટ સમ પીપલ પ્રિફર ટુ કેરી નોટ્સ ટુ એડ ધેર મેમરી. બરાબર, ઘણા આપણે સ્પીકરને આપણે નરેન્દ્ર મોદી સાહેબનું ઉદાહરણ લઈએ તેને કોઈ પણ ઇવેન્ટની અંદર ગમે તે ઇવેન્ટ હોય, ગમે તે મિટિંગ હોય, ગમે તે સભા હોય, એમને નોટની જરૂર ના પડે. શા માટે? કારણ કે એની અંદર એટલો બધો એક્સપિરિયન્સ છે, નોલેજ છે. બરાબર, આપણે તો કોઈ પણ ઇવેન્ટની અંદર ગયા હોય તો સૌથી પહેલાં તો આપણે પહેલાં તો પોઈન્ટ્સ રાખવા પડે. તો એ પોઈન્ટ્સ રાખવા એ ખોટી વસ્તુ નથી, એ સાચી વસ્તુ છે, એ સારી વસ્તુ છે. કારણ કે આપણે આપણી મેમરીને એડ કરવા માંગીએ છીએ. બરાબર, ઘણી વખત શું થાય કે આપણે પોઈન્ટ જઈએ 10 બોલવાના હોય ને તૈયારી કરીને ગયા હોય, 8 બોલાય, પછી 2 વારંવાર યાદ કરીએ પરંતુ યાદ જ ના આવે તો શું થાય? તો લખેલું હોય તો તમે વ્યવસ્થિત જોઈને બોલી શકો, તો એ સારી વસ્તુ છે. ધેન આફ્ટર નંબર 4th એન્ડ ફાઇનલ પોઈન્ટ, ફેમિલિયારિટી વિથ ટુ ટોપિક. If you are very familiar with the topic, it requires less preparation. On the other hand, a new topic requires thorough preparation. આપણે ખ્યાલ છે કે ભાઈ તમે જેમનાથી ફેમિલિયર હોય એ ટોપિક તમને આપેલો હોય તો તમારે લેસ પ્રિપરેશનની રિક્વાયરમેન્ટ થાય. અને બીજી બાજુ તો કે નવો ટોપિક તમને આપી દેવામાં આવે તો તમારે એના માટે શું કરવું પડે? તો કે પ્રિપરેશન કરવી પડે. તો અહીંયા આપણે
જે બી એલિમેન્ટ હતા એ 5 એલિમેન્ટ આપણે કમ્પ્લીટ કર્યા છે. ફટાફટ આપણે એને ક્વિક રિવાઇઝ કરીએ. પ્રેઝન્ટેશનની અંદર સૌથી પહેલાં તો આપણે ઇન્ટ્રોડક્શન જોયું. ધેન આફ્ટર તો કે કી એલિમેન્ટ્સ ઓફ અ પ્રેઝન્ટેશન. એમાં નંબર 1 કોન્ટેક્સ્ટની અંદર અલગ અલગ તો કે એમના જે પ્રેઝન્ટેશનની 2 ટાઈપ્સ જે આપેલા હતા એ. પછી તો કે પ્રેઝન્ટેશન આપવા જાવ એ પહેલાં તમારે અગાઉ એડવાન્સની અંદર શું કરવાનું તો કે પ્લેસની વિઝિટ કરવાની. જો આ બધું કોન્ટેક્સ્ટ નામના પહેલા એલિમેન્ટની અંદર છે. પછી તો કે ઓડિયન્સ એનાલિસિસ કરવાનું છે. ધ્યાન આફ્ટર તો કે તમારે જે રિક્વાયર હોય એ બધું જ મટીરિયલ માઇક્રોફોન, વ્હાઇટ બોર્ડ, ઓવરહેડ પ્રોજેક્ટર, ફ્લિપચાર્ટ આ બધી વસ્તુ તમારી પાસે રેડી હોવી જોઈએ. ધ્યાન આફ્ટર તમારે એક સ્ટેન્ડ ઉપર મતલબ કે એક જ જગ્યા ઉપર સ્થિત થઈને બોલવાનું છે કે મૂવમેન્ટ કરવાની છે એમને અગાઉથી નક્કી કરો. ધ્યાન આફ્ટર તો કે ઓડિયન્સની એક્સપેક્ટેશન શું છે એમને જાણો. આ બધું કોન્ટેક્સ્ટની અંદર હતું. ધ્યાન આફ્ટર નંબર 2 બીજું એલિમેન્ટ છે ઓડિયન્સ એનાલિસિસ. બરાબર, તો ઓડિયન્સ એનાલિસિસની અંદર આપણે એમનું એજ ગ્રુપ જોયું હતું, જેન્ડર જોયેલું હતું, કલ્ચર જોયેલું હતું, બરાબર, પછી રિલિજિયન જોયેલું હતું. તો આ બધી વસ્તુ છે એમને ધ્યાનમાં રાખી અને તમે તમારું પ્રેઝન્ટેશનને તૈયાર કરી શકો. લેન્થ ઓફ ટોક સામાન્ય રીતે એવું કહેવાય છે કે 45 મિનિટ્સની જે ટોક હોય એને આપણે આઈડિયલ ટાઈમ સ્લોટ કહી શકાય. તો એ ટાઈમ લિમિટની અંદર તમારી જે સ્પીચ છે એમને કમ્પ્લીટ કરવી પડશે. તેના આફ્ટર 4th એલિમેન્ટની અંદર 3 પ્રશ્ન છે, વોટ, વાય એન્ડ હાઉ. એન્ડ ફાઇનલી આવે છે નંબર 5 ઉપર સિલેક્શન ઓફ પ્રેઝન્ટેશન મેથડ. એમની અંદર આપણે 4 અલગ અલગ પોઈન્ટ છે એમની ડિટેલની અંદર જોયા. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે 8 સ્ટેપ્સ ટુ અ સક્સેસફુલ પ્રેઝન્ટેશન, એમને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે કમ્પ્લીટ કરીશું. આશા રાખું છું કે તમને આ બધા જ પોઈન્ટ છે 5 એલિમેન્ટના એ કમ્પ્લીટ સમજાઈ ગયા હશે. ફરીથી મળીશું એક નવા જ પ્રશ્નની સાથે. ત્યાં સુધી આવજો.